નમસ્કાર મિત્રો, ગયા વિડિયોમાં આપણે સ્વાધ્યાય 2.2 એમાં દાખલા નંબર 1 અને દાખલા નંબર 4 નો અભ્યાસ કર્યો હતો. તેની સાથે સાથે મેં તમને લોકોને દાખલા નંબર 2 અને દાખલા નંબર 3 દાખલા નંબર 2 દાખલા નંબર 3 તથા દાખલા નંબર 5 અને દાખલા નંબર 6 હોમવર્કમાં કરવા માટે આપેલ હતા. આશા રાખું મિત્રો કે તમે લોકોએ એ દાખલા ગણ્યા હશે. તો ઉદાહરણ નંબર 5 6 7 8 પણ મેં તમે લોકોને હોમવર્કમાં કરવા માટે બરોબર છે. હવે જેમ ગયા વખતે મેં તમને કીધું હતું તે પ્રમાણે આજે આપણે ધારેલા મધ્યકની પદ્ધતિનો ઉપયોગ કરીશું કે જેમાં મધ્યકની કિંમતો પોઈન્ટમાં હશે તથા મોટી કિંમત હશે. સ્કેલ પરિવર્તન કઈ રીતના કરવું એ હું તમને લોકોને આજે બતાવીશ. બરોબર છે. તો સ્ટાર્ટ કરીએ છીએ આપણે સ્વાધ્યાય 2.2 દાખલા નંબર 7 દ્વારા. તો ચાલો દાખલા નંબર 7 ની શરૂઆત કરું છું. વાંચીએ રકમ પહેલા દાખલા નંબર 7 ને બરાબર ધ્યાન આપજો. નીચે આપેલ ઉંમર અને લોહીના દબાણની વિગતો પરથી ઉંમર અને લોહીના દબાણ વચ્ચે સહસંબંધ શોધો. મિત્રો આપણને ખ્યાલ પડવો જોઈએ કે લોહીનું દબાણ જે છે એ જેમ જેમ આપણી ઉંમર વધતી જશે તેમ તેમ તે ઘટતું જાય, અથવા તો ઉંમર અને લોહીના દબાણને કઈ એવો સંબંધ રહેશે જેના કારણે આપણે શું તો ઉંમર એ કોઈના પર આધારિત નથી, એટલા માટે ઉંમરને આપણે નિરપેક્ષ ચલ તરીકે લઈશું. લખીએ ચાલો આપણે દાખલા નંબર 7 સ્વાધ્યાય 2.2 દાખલા નંબર 7 x બરાબર ઉંમર અને y બરાબર લોહીનું દબાણ. બંને કિંમતો લખીએ છે. પછી શું કરવું વિચારીએ ચાલો. મેં અત્યારે x અને y ની બંને કિંમતો લખી નાખી છે મિત્રો. હવે મેં તમને ગયા વખતે ગયા લેક્ચરમાં કીધું તે પ્રમાણે છે. સૌપ્રથમ તમારા લોકોએ x બાર અને y બાર ની કિંમતો અચૂક શોધવાની, કેમ કે x બાર અને y બાર પરથી આપણને હંમેશા કયા સૂત્રનો અભ્યાસ કરવો, કયો સૂત્ર વાપરવું દાખલા માટે તેનો ખાસ ખ્યાલ રાખવો પડશે. તો સ્ટાર્ટ કરીએ આપણે x બાર અને y બાર ની કિંમતનું શોધવાનું. તો સૌપ્રથમ x અને y નો ટોટલ કરીએ. 58 55 65 52 48 68 62 56 1 2 3 4 5 6 7 ને 8 ભાગ્યા 8. તો ટોટલ છે 464 અને x બાર બરાબર 464 ભાગ્યા 8. તો આપણો જવાબ આવે છે 58. બરાબર મિત્રો. પોઈન્ટ વગરનો આવ્યો છે પરંતુ 15 કરતા મોટી સંખ્યા છે. ચલો એનો તો કશો વાંધો નથી, 15 કરતા મોટા તો પોઈન્ટ વગરનો આવ્યો છે. બીજો જોઈએ આપણે 130 150 150 130 140 158 155 1153 એ આપણો કુલ ટોટલ આવે છે. y બાર ની કિંમત આપણે શોધી લઈએ. 1153 ભાગ્યા 8 તેનો જવાબ આવશે 144.
0.125 આપ જોઈ શકો છો કે x બાર ની કિંમત જે છે એ પોઈન્ટ વગરની આવેલ છે જ્યારે y બાર ની કિંમત છે એ પોઈન્ટ વાળી આવેલ છે જે 15 કરતા વધારે છે મેં તમને લોકોને એવું કીધું હતું કે જ્યારે x બાર અને y બાર બંનેની કિંમતો પોઈન્ટ વગરની હોય ત્યારે x - x બાર y - y બાર વાળો સૂત્ર હતો પરંતુ અહીંયા x બાર ની કિંમત પોઈન્ટ વગરની છે y બાર ની કિંમત પોઈન્ટ વાળી છે તો આપણે શું કરીશું આપણે ધારેલા મધ્યકની પદ્ધતિનો ઉપયોગ કરીશું ધારેલા મધ્યકની પદ્ધતિમાં તમને લોકોને x માંથી ધારેલો મધ્યક કરવો પડશે y માંથી ધારેલો મધ્યક કરવો પડશે યોગ્ય સ્કેલ માપ લખવું પડશે અને પછી uv વાળો જે સૂત્ર છે એ આપણે વપરાશ કરવો ઓકે તો સૌપ્રથમ હું અહીંયા સૂત્ર લખું છું પછી આપણે એના કયા કોલમ બનાવવા તે આપણે નક્કી કરીશું તો સ્ટાર્ટ કરીએ r બરાબર n સિગ્મા uv માઈનસ સિગ્મા u સિગ્મા v અપોન વર્ગમૂળમાં n સિગ્મા u સ્ક્વેર માઈનસ સિગ્મા u સ્ક્વેર બીજા વર્ગમૂળમાં n સિગ્મા v સ્ક્વેર માઈનસ સિગ્મા v સ્ક્વેર તો આ જે સૂત્ર છે એ સૂત્રનો આપણે વપરાશ કરવાનો છે સૌપ્રથમ તેના માટે આપણે x માંથી ધારેલો મધ્યક a y માંથી ધારેલો મધ્યક b x નું સ્કેલ માપ કે જેને આપણે cx કહીશું અને y નું જે સ્કેલ માપ છે તેને આપણે કહીશું cy તો આ જે છે એ ચારેય વસ્તુ આપણે જાતે ધારવાની છે કઈ રીતના ધારવાની તો હંમેશા યાદ રાખવાનું કે x બાર અને y બાર જો પોઈન્ટમાં હોય તો તેની આજુબાજુની શૂન્યવાળી કિંમત ધારવાની અહીંયા તમને લોકોને x બાર ની જે કિંમત છે એ કેટલી આપેલી છે 58 આપેલી છે બરાબર છે જો પોઈન્ટ વગરની હોય તો તેની તે જ કિંમત આપણે ધારી શકીએ છીએ એનો મતલબ કે a બરાબર હું અહીંયા 58 જ લઈ લઉં જેથી કરીને આપણને દાખલામાં સરળતા રહેશે બરાબર છે b બરાબર 144 ની નજીકની શૂન્યવાળી કિંમત છે 140 ઓકે એટલે મધ્યકની નજીકની જો કિંમત લેવામાં આવશે તો u અને v ની જે સંખ્યાઓ છે એ નાની આવશે અને શૂન્યવાળી સંખ્યા લેવાના કારણે આપણને બાદબાકી કરવામાં સરળતા રહેશે હવે આવે છે વારો cx અને cy યાદ રાખવાની વસ્તુ એ છે કે cx અને cy એ બંને સ્કેલ માપ કહેવાય સ્કેલ માપનો મતલબ શું કહેવાય કે કોઈ એક એવી સંખ્યા આપણે ધ્યાનમાં રાખવાની કે જેના દ્વારા x ની તમામ કિંમતોને ભાગી શકાતી હોય કોઈ એક એવી સંખ્યા આપણે લોકોએ ધ્યાન રાખવાની છે કે જેના દ્વારા x ની તમામ સંખ્યાઓને નિશેષ ભાગી શકાય ઓકે તો જોઈએ 58 બે વડે ભાગી શકાય 55 ને ના થાય એટલે બે નહીં આવે 55 65 બધાને 5 વડે ભાગી શકાશે પણ બે વડે થશે એટલે ટૂંકમાં એવું છે કે ભાઈ કશું એવું કોમન છે નહીં કે જેના દ્વારા આપણે ભાગી શકીએ તો આપણે cx નું મૂલ્ય લઈ લઈએ છીએ આ દાખલા માટે 1 જો આવતું હોય તો અહીંયા લખીશું 110% આના પછીનો જે દાખલો હું ગણવા જઈશ એ દાખલામાં તમે લોકોને cx અને cy ની કિંમત કઈ રીતના લેવી એનો ખાસ ખ્યાલ આપી દઈશું b માટે cy છે તો ફરીથી એ જ વસ્તુ કે કોઈ એક એવી સંખ્યા આપણે લેવાની કે જેના દ્વારા y ની તમામ કિંમતોને ભાગી શકાય 1 2 3 4 5 6 7 કિંમતોને બે વડે ભાગી શકીએ છીએ પરંતુ 155 ને આપણે બે વડે ભાગી શકતા નથી બધી જ કિંમતોને આપણે 5 વડે ભાગી શકીએ છીએ પરંતુ 158 ને 5 વડે ભાગી શકાતું નથી બનશે કે એ જ પ્રોબ્લેમ અરાઇઝ થાય છે એ જ પ્રોબ્લેમ ઉત્પન્ન થાય છે કે કમ્પ્લીટ કશું આવતું નથી તો આપણે 1 લઈ લઈશું બધી જ વસ્તુ ધારી લીધેલી છે હવે આપણે કયા કોલમ પ્રિપેર કરવા એ સૂત્રના આધારે નક્કી કરીએ ચાલો સૌથી પહેલા n તો 8 છે uv એટલે સિગ્મા u અને સિગ્મા v કરવા માટે સૌપ્રથમ આપણે અહીંયા લખવું પડશે u બરાબર x - a/cx v બરાબર y - b/cy u ગુણ્યા v એટલે uv ત્યારબાદ આવશે u સ્ક્વેર અને છેલ્લું કોલમ આવશે v સ્ક્વેર બરાબર છે તો આ જે કિંમતો છે કે આ તમામ કિંમતો આપણે એક એક કરીને દાખલામાં શોધીશું
સ્ટાર્ટ કરીએ ચલો x - 1 अपॉन cx अपॉन तो 1 આવશે એટલા માટે આપણે કશું ધ્યાન નહીં રાખીએ 58 - 58 0 -3 7 -6 -10 +10 4 -2 આનો સરવાળો હંમેશા કેવો રહેશે શૂન્ય રહેશે કેમ કે x બાર જે છે એ જ ધારનો મધ્યક આપણે લીધેલો છે v બરાબર લઈએ 110 - 140 -10 +10 +10 -10 0 158 - 140 બરાબર 15 અને 0 એગો મિત્રો u v બદલ્યું હવે આપણે u અને v નો ગુણાકાર કરીએ 0 -30 70 60 0 180 15 ચોક 60 અને 0 એગી u v u સ્ક્વેર કરીએ 0 9 49 36 100 100 16 4 v સ્ક્વેર કરીએ 100 100 100 100 0 324 225 અને 0 તો આ બધા જ કોલમ મેં એક એક કરીને પ્રિપેર કરી લીધા છે તો સ્ટાર્ટ કરીએ આપણી ગણતરીઓ સરવાળા દ્વારા તો ચાલો 7 માં 3 જાય તો 4 4 માં તો -2 -12 -2 0 ઓકે આ તો બરાબર છે +10 -10 0 +10 18 અને 15 ટોટલ આવશે આનો 33 40 100 280 + 60 340 તો એક વાત કરી લઈએ કે જેથી કરીને આપણને સરળતા રહે 340 9 49 36 100 100 16 4 314 400 + 300 24 225 આ 929 તમામ કિંમતો ને આપણે સૂત્રમાં મૂકીએ અને હવે ધીરે ધીરે જવાબ લાવો ચાલો 8 ગુણ્યા સિગ્મા uv નો સરવાળો 340 માઈનસ સિગ્મા u 0 સિગ્મા v 33 વર્ગમૂળમાં 8 ગુણ્યા u સ્ક્વેર 314 માઈનસ 0 નો સ્ક્વેર ઇન્ટુ v સ્ક્વેર 8 ગુણ્યા 949 માઈનસ 33 નો સ્ક્વેર થઈ ગયું બરાબર છે 34 ગુણ્યા 340 ગુણ્યા 8 2720 માઈનસ 0 છેદમાં વર્ગમૂળમાં 314 ગુણ્યા 8 2512 માઈનસ 0 ગુણ્યા 949 છે 48 નથી 949 ગુણ્યા 8 7592 માઈનસ 1089 2720 છેદમાં વર્ગમૂળમાં 2512 ત્રીજા વર્ગમૂળમાં 6503 2720
છેદમાં 2512 ગુણ્યા 6503 વર્ગમૂળ 4041.72 અને આપણો જવાબ 2720 ભાગ્યા 40 41.8 0.67 તો આપણો જવાબ થશે. તો મિત્રો આ ધારેલા મધ્યકની પદ્ધતિનો સાદો દાખલો છે કે જેમાં ફક્ત x માંથી ધારેલો મધ્યક લીધો તથા y માંથી ધારેલો મધ્યક લીધો. cx અને cy ની કિંમતો આમાં નથી આવતી. બરોબર છે? આપ જોઈ શકો છો આખો દાખલો આપણે ગણ્યો છે. શાંતિથી જુઓ. અને દાખલા નંબર 8 તમારા લોકોએ આ જ રીતે જાતે ગણવાનું છે. હું તમને લોકોને દાખલા નંબર 9 દાખલા નંબર 10 ગણાવું છું. ઠીક છે મિત્રો? તો આ દાખલાની પર તમે લોકો હવે જોઈ લો. તો ચાલો હવે આપણે દાખલા નંબર 9 જોઈએ છે. મેં તમને કીધું એ પ્રમાણે દાખલા નંબર 8 જે છે એ બરાબર દાખલા નંબર 7 જેવો છે. તમારા લોકોએ એ દાખલો જાતે જ ગણવાનો રહેશે. દાખલા નંબર 9 હું તમને ગણાવું છું. વાંચીએ રકમ પહેલા. જુદા જુદા 6 શહેરોના લોકોની માથાદીઠ આવક અને ભાવ. હવે આવક અને ભાવ જોઈ લો. આવક એ નિરપેક્ષ ચલ ગણાશે જ્યારે ભાવ એ સાપેક્ષ ચલ ગણાશે. ની વિગત પરથી સહસંબંધ શોધો. અહીંયા લખું છું, ધ્યાન આપજો. માથાદીઠ આવક અને ભાવ. બરોબર છે? આપણે લખીએ છીએ માથાદીઠ આવક. ચાલો 6 વ્યક્તિઓની માહિતી આપણને આપેલ છે. ખૂબ સરળ દાખલો છે. 32,000 29,000 40,000 36,000 30,000 39,000. એકસો 20 100 250 180 110 220. સૌપ્રથમ એ જ રીત કોઈ ફેરફાર નહીં. x બાર અને y બાર ની કિંમત 32,000 29,000 40,000 36,000 30,000 39,000 2,06,000. તો x બાર બરાબર 2,06,000 ભાગ્યા 6 34,333.33. આ આપણો પહેલો જવાબ આવશે. x બાર. y બાર 120 110 120 100 250 180 110 220 980. y બાર બરાબર 980 ભાગ્યા 6 163.63. આપ જોઈ શકો છો કે x બાર અને y બાર બંનેની કિંમતો આપણને પોઈન્ટમાં મળે છે. તો એ જ આપણી ધારેલા મધ્યકની પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ આપણે. ધ્યાન આપજો. a b cx અને cy. ચલો 34,333 છે તો આપણે 34,000 લઈ લઈએ છીએ a બરાબર. બરાબર છે? આપ જોઈ શકો છો કે તમામ સંખ્યાઓમાં ઓછામાં ઓછા તમામ સંખ્યાઓમાં ઓછામાં ઓછા 3 શૂન્ય છે. કેટલા શૂન્ય છે? 3 શૂન્ય. તો આપણે પણ cx ની કિંમત 1000 લઈ શકીએ કે જેમાં 3 શૂન્ય આવે છે. 1000 cx
બરોબર 163 છે તો આપણે લઈએ છીએ 160 તમામ સંખ્યાઓમાં એક શૂન્ય ઓછામાં ઓછું છે એટલે CY બરાબર આપણે લઈએ છીએ 10 પહેલો દાખલો આપણે ગણ્યો કે જેમાં CX અને CY ની કિંમતો એક એક હતી દાખલા નંબર 7 માં બરાબર છે જ્યારે હવે પછીનો જે દાખલો છે આ દાખલા નંબર 9 છે એની અંદર CX માં તમામમાં 3 શૂન્ય છે તો 1000 તમામમાં 1 શૂન્ય છે તો શૂન્ય 10 લીધા દાખલાની આપણે શરૂઆત કરીએ u બરાબર x a/cx 32000 34,000 એટલે -2000 ભાગ્યા 1000 એટલે -2 29000 34,000 એટલે -5000 ભાગ્યા 1000 એટલે -5 40000 ભાગ્યા 34,000 40000 34,000 એટલે 6000 ભાગ્યા 1000 તો જવાબ આવશે 6 36000 34,000 2 30000 34,000 -4 39000 5 120 160 તો -40 -40 ભાગ્યા 10 -4 -6 250 -100 9 2 -5 6 તો u અને v ની બંને કિંમતો આપણે શોધી લીધી છે મિત્રો તમે જોઈ શકો છો કે આટલી મોટી મોટી કિંમતોમાંથી આપણે u અને v ની એક એક અંકના કિંમતોમાં લઈ આવ્યા મેં તમને કીધું એ પ્રમાણે હંમેશા મધ્યકની નજીકની કિંમત જ ધારેલા મધ્યકમાં ધારવી ભલે ગમે તે કોઈ પણ વ્યક્તિ તમને લોકોને શીખવાડે બરોબર છે કે ભાઈ તમે શૂન્યવાળી નજીકની કિંમત લઈ લો પરંતુ મારો આગ્રહ એવો છે કે મધ્યકની જો નજીકની કિંમત ધારવામાં આવે તો તે આપણા માટે ફાયદાકારક છે તમે જોઈ શકો છો કે કેટલી નાની નાની કિંમતો આવે છે ખૂબ જ સરસ રીતે આપણે દાખલાને હવે કરીએ છીએ ધ્યાન આપજો u અને v નો ગુણાકાર 2 ચોક 8 માઈનસ અને માઈનસ પ્લસ 5 6 30 માઈનસ અને માઈનસ પ્લસ 9 6 54 2 2 4 4 5 20 6 5 30 u સ્ક્વેર કરી લઈએ આપણે 4 25 36 4 16 25 v સ્ક્વેર भी कर લઈએ 16 36 81 4 25 26 બરાબર છે હવે તમામ કોલમોના સરવાળો -2 -5 -7 -1 1 -3 5 એટલે આનો જવાબ આવશે 2 તેમ છતાં પણ એક વખત આપણે કેલ્ક્યુલેટરમાં કરીએ કે જેથી કરીને કન્ફર્મેશન મળી જાય બે આવે છે બરાબર છે -4 -6 -10 +9 એટલે -1 -1 +2 એટલે 1 અહીંયા -4 અને ફરીથી 6 એટલે 2 આવશે સરવાળા કરીએ 8 + 30 + 54 4 20 146 4 25 36 4 16 25 110 25 50 40 90 16 36 81 4 25 26 આ તમામ કોલમો ના મેં સરવાળો કરી નાખ્યા છે મિત્રો હવે આપણે સૂત્રમાં કિંમતો મૂકીએ અને દાખલાનો જવાબ લાવીશું આપ જોઈ શકો છો મેં cx અને cy નો ઉપયોગ કર્યો તો ગમે તેટલી મોટી રકમનો દાખલો તો પણ તે સહેલાઈથી પતી જાય છે બરાબર છે તો ચાર્ટ કરીએ n સિગ્મા uv 6 ગુણ્યા uv નો સરવાળો 143 માઈનસ 2 ગુણ્યા 2 u અને v નો સરવાળો સિગ્મા u 2 સિગ્મા v 2 6
ગુણ્યા સિગ્મા યુ સ્ક્વેર 110 માઈનસ 2 નો વર્ગ ગુણ્યા 6 ગુણ્યા 198 માઈનસ 2 નો વર્ગ. ચાલો ગુણાકારો કરીએ છીએ. 146 ગુણ્યા 6 876 માઈનસ 4 છેદમાં 660 માઈનસ 4 198 ગુણ્યા 6 1181 માઈનસ 4 872 છેદમાં 656 અને અહીંયા આવશે 1184 વર્ગમૂળ કાઢી દઈએ. 882.80 872 છેદમાં 882.80 આપણો જવાબ આવશે 0.9. તો આ એ cx અને cy વાળો દાખલો છે. બરોબર મિત્રો. હવે હું તમને હજી દાખલા નંબર 11 ગણાવું છું. દાખલા નંબર 10 11 ના જેવો છે એટલા માટે એ તમે લોકો જાતે ગણશો. હું તમને લોકોને દાખલા નંબર 11 ગણાવું છું. બરાબર. તો આ દાખલો જે છે એ દાખલા નંબર 9 કે જેમાં આપણે cx અને cy નો પહેલી વખત ઉપયોગ કર્યો છે. મિત્રો ખૂબ જ સરળ દાખલો છે. શાંતિથી જુઓ અને પછી દાખલા નંબર 11 હું તમને જે ગણાવું છું હાલ એના પર ખાસ કોન્સન્ટ્રેટ કરજો. તો ચાલો મિત્રો હવે આપણે દાખલા નંબર 11 કરીએ છીએ. દાખલા નંબર 11 ની રકમ વાંચું છું. દાખલા નંબર 10 એ દાખલા નંબર 11 જેવો છે એના કરતાં કદાચ સરળ છે એટલા માટે હું નથી ગણાવતો. પરંતુ દાખલા નંબર 11 હું ગણાવી દઉં છું તો દાખલા નંબર 10 તમે લોકો જાતે ગણશો. બરોબર. સ્ટાર્ટ કરીએ આપણે દાખલા નંબર 11. એક ગ્રામ્ય વિસ્તારમાં ખાતરના વપરાશ અને મકાઈની ઉપજ વચ્ચેનો સંબંધ જાણવા માટે નીચે મુજબ માહિતી એકઠી કરવામાં આવી છે. આ માહિતી પરથી ખાતરના વપરાશ અને મકાઈની ઉપજ વચ્ચેનો સહસંબંધ શોધો. જોઈ લો ખાતર એ સ્વતંત્ર ચલ છે એટલા માટે x લઈશું કેમ કે જેટલું ખાતર વધારે વાપરીશું એટલી ઉપજ વધારે થશે. તો લખીએ આપણે x બરાબર ખાતરનો વપરાશ, y બરાબર મકાઈની ઉપજ. તો મિત્રો આ જે છે એ કિંમતો આપણે લખીએ છીએ. ધ્યાન આપજો. x અને y 1.5 2.1 0.9 1.8 1.1 1.2 60 55 50 75 45 75. પહેલી વખત આપણે પોઈન્ટ વાળા રકમોમાં આવ્યા છે તો એમાં તમારે કંઈ ગભરાવાની જરૂરત નથી. દાખલાની શરૂઆત આપણે જે રીતે કરીએ છીએ તે જ રીતે x બાર અને y બારની કિંમતો પહેલા શોધી જ નાખવાની. સ્ટાર્ટ. 1.5 પ્લસ 2.1 પ્લસ 0.9 1.8 જરા 8.6 આનો ટોટલ થાય છે તો x બાર બરાબર 8.6 ભાગ્યા 1 2 3 4 5 અને 6. આપણો જવાબ આવશે 1.43. ચાલો 1.43 60 પ્લસ 55 પ્લસ 50 75 45 75 400 આવ્યો આનો મતલબ. તો y બાર બરાબર 400 ભાગ્યા 6 કરી દેવાનું 66.67. જોઈ લો
હવે એ જ રીત ધારો ચલો આપણે ધારી લઈએ 1.43 છે અને બધામાં પોઈન્ટ પછી એક અંક છે તો આપણે પણ પોઈન્ટ પછી એક અંક રાખીએ 1.4 અને cx બરાબર પોઈન્ટ પછી એક અંક છે મિત્રો એટલા માટે આપણે cx બરાબર 0.1 લેવાનું જો પોઈન્ટ પછી બે અંક હોય તો 0.01 લેવાનું પોઈન્ટ પછી ત્રણ અંક હોય તો 0.001 લેવાનું ટૂંકમાં જેટલા પોઈન્ટ પછી અંક હોય એટલા 0 બે લખવાના એટલે સપોઝ બે ત્રણ પોઈન્ટ હોય પોઈન્ટ પછી ત્રણ અંક હોય તો બે 0 અને પછી એટલે ટૂંકમાં પોઈન્ટ પછી ત્રણ સંખ્યા થઈશું જો અહીંયા પોઈન્ટ પછી એક જ અંક છે તો આપણે 0.1 મેં તમને કીધું એ પ્રમાણે પોઈન્ટ પછી બે અંક હોય તો 0.01 પોઈન્ટ પછી ત્રણ અંક હોય તો 0.001 થઈ ગયું છે હવે 66 છે તો 66 માં આપણે ધારી લઈએ છે 70 અને અહીંયા ધારીએ છીએ આપણે 5 આપ જોઈ શકો છો તમામ સંખ્યાઓને 5 વડે ભાગી શકો છો બરાબર ને આ વસ્તુ તમારા મગજમાં ખાસ ધ્યાન રાખજો મિત્રો કે cx અને cy જો લઈએ તો સારું છે ના લઈએ તો જવાબ આવવાનો કોઈ ડર નથી જવાબ 100% આવશે જો cx અને cy ની જગ્યાએ તમે 1 લખી દો તો તમને કોઈ ટેન્શન નથી પરંતુ જો લઈએ તો આપણો સરળ બનશે ઓકે તો સ્ટાર્ટ કરીએ ચાલો x - a 1.5 - 1.4 તો 0.1 આવે 0.1 આવશે ભાગ્યા 1 એટલે 15 માંથી 14 જાય 1 21 માંથી 14 7 -5 18 માંથી 4 -3 -2 થઈ ગયું 60 - 70 -10 ભાગ્યા 5 -2 95 - 70 એટલે 25 ભાગ્યા 5 એટલે જવાબ આવશે 5 50 - 70 -20 એટલે જવાબ આવશે -4 75 - 70 5 ભાગ્યા 5 1 45 - 70 તો જવાબ આવશે 25 એટલે જવાબ આવશે -5 75 માઈનસ જવાબ આવશે 1 તો આ આપણો u અને v થઈ ગયો છે હવે આપણે ગુણાકાર -2 7 × 5 ચોક 20 માઈનસ 15 માઈનસ u સ્ક્વેર 1 49 25 16 9 4 b સ્ક્વેર 4 25 16 1 25 1 તો ચાલો સરવાળાઓ કરી કાઢીએ 7 ને 8 8 - 5 3 3 ને 4 7 -3 4 એક કામ કરીએ 7 ને 8 ને 4 12 બરાબર 5 3 8 એટલે 10 એટલે જવાબ આવશે 4 ને 6 6 ને 5 11 11 -11 ને 5 ને 2 7 એટલે જવાબ આવશે -4 હવે આનો કરવો પડશે કેલ્ક્યુલેટર -2 + 75 + 20 + 4 15 -2 110 1 49 25 16 9 4 104 4 25 16 1 25 1 વધે આનો બી કરી દઉં છું 1 7 -5 + 4 -3 -2 આવશે -1 + 5 -4 + 1 -5 + થઈ ગયું છે મિત્રો સ્ટાર્ટ કરીએ આપણે uv વાળું n સિગ્મા uv 6 ગુણ્યા n બરાબર 6 જેવા દાખલા નંબર
11 6 ગુણ્યા 110 માઈનસ 2 માઈનસ 4 6 ગુણ્યા સિગ્મા યુ સ્ક્વેર 104 માઈનસ 2 નો સ્ક્વેર 6 ગુણ્યા 72 માઈનસ 4 નો સ્ક્વેર 660 આ માઈનસ માઈનસ પ્લસ 4 દુ 8 ધ્યાન રાખવાનું છે મિત્રો આ વસ્તુ નિશાનીમાં ખાસ ધ્યાન રાખજો અહીંયા પણ માઈનસ છે અહીંયા પણ માઈનસ છે તો માઈનસ અને માઈનસ થઈ જશે પ્લસ અને એ ચોક 104 ગુણ્યા 6 624 માઈનસ 4 72 ગુણ્યા 6 432 माइनस 16 668 छेदમાં 620 416 507.86 जवाब सेट કરી દેવો ભૂલ પડે છે ક્યાં एक बार फरीથી અહીંયા ચેક કરીએ આપણે 1.5 1.4 0.1 14 21 14 7 9 5 14 4 -3 -2 ओके 60 कैलकुलेटर द्वारा 60 माइनस 70 भाग्યા 2 60 माइनस 70 भाग्યા 5 माइनस 2 55 माइनस 70 भाग्યા 5 50 माइनस 70 भाग्યા 5 माइनस 4 75 माइनस 70 भाग्યા 5 45 माइनस 70 भाग्યા 5 माइनस 5 7 पंचा 35 થાય એ જગ્યા આપણે લખ્યા છે 75 એટલે અહીંયા ઉપર પડી ગયા આપણે પ્લસ 35 પ્લસ 20 પ્લસ 4 પ્લસ 15 માઈનસ 2 એટલે અહીંયા આવશે સીધા 70 110 ની જગ્યાએ આવશે 70 420 आवश्य 428 હવે કરી લઈએ 620 ગુણ્યા 416 વર્ગમૂળ કાઢો 428 ભાગ્યા 507.86 0.84 આપણો જવાબ બરાબર મિત્રો તો આ જે છે એ પોઈન્ટ વાળો દાખલો હતો કમ્પ્લીટ તમે જોઈ શકો છો કે મેં પોઈન્ટ પછી એક અંક હતો તો 0.1 લીધા છે પોઈન્ટ પછી બે અંક હોય તો 0.01 ત્રણ અંક હોય તો 0.00 બધી જ સંખ્યાને 5 વડે ભાગી શકાય છે તો સિવાય બરાબર 5 થશે તો આ જે છે એ આપણો દાખલા નંબર 11 છે તમારે સેમ ટુ સેમ દાખલા નંબર 10 કરવાનો છે આજે આપણે આ સ્વાધ્યાયને પતાવી દઈએ છે દાખલા નંબર 12 13 14 15 હું તમને લોકોને ગણવા માટે હમણાં કરી દઉં છું ઠીક છે તો ચાલો સૌપ્રથમ આ દાખલાને તમે લોકો શાંતિથી જોઈ લો ત્યાં સુધી આપણે દાખલા નંબર 12 13 14 15 લખીએ દાખલા નંબર 12 13 14 અને 15 જે છે એ ટૂંકા દાખલાઓમાં સમાવિષ્ટ દાખલા છે મિત્રો મોટા દાખલાઓ આપણે અહીંયા પૂર્ણ કરી નાખીએ કાલ વ્યાખ્યાનમાં દાખલા નંબર 12 13 હું તમને લોકોને ગણાવું છું 14મો દાખલો તમે લોકો જાતે ગણજો અને 15મો દાખલો હું તમને ગણાવું છું તો મિત્રો હવે આપણે આ
સ્વાધ્યાય 2.2 ને પૂર્ણ કરીએ છીએ આજે અહીંયા, અને પછી આપણા વિડિયોની સમાપ્તિ કરીએ છીએ. ઠીક છે, ચાલો વાંચીશું. એક જિલ્લામાં છેલ્લા 10 વર્ષમાં પડેલા વરસાદ સેન્ટીમીટરમાં x અને પાકની ઉપજ હેક્ટર દીઠ ટનમાં y ની વિગતો આપેલી છે. COVXY મેં તમને લોકોને સૂત્ર લખાવ્યા ત્યારે આ બધી સંજ્ઞાઓ કરેલી છે. x નું પ્રમાણિત વિચલન અને y નું વિચરણ આપેલું છે. પહેલા તો લખીએ છીએ અહીંયા 10 વર્ષમાં આપેલા, એટલે n બરાબર તો આપણને 10 કહી દીધા. n બરાબર 10 કીધેલા છે. COVXY કે જેને આપણે સાદી ભાષામાં SXY કહીએ છીએ, ગુજરાતીમાં બોલવું હોય તો તમે કહી શકો છો સહવિચરણ. સહવિચરણ કહેવાય. સહવિચરણ આપણને આપેલું છે 30. x નું પ્રમાણિત વિચલન કે જેને SX કહેવાય એ આપેલું છે 5. y નું વિચરણ, ભાઈ શબ્દ પર કોન્સન્ટ્રેટ કરવાનો મિત્રો. પ્રમાણિત વિચલન હોય તો SX કહેવાય, પણ વિચરણ છે તો SY નો સ્ક્વેર કહેવાશે. એટલો આપણે છે 144 માટે SY બરાબર કેટલા થઈ જશે? 12 થશે. વર્ગમૂળ કાઢી લેવું. ઠીક છે, પહેલામાં પહેલું સર્વસામાન્ય આપણું સૂત્ર વેરી સિમ્પલ. કયું? r બરાબર SXY upon SX ગુણ્યા SY પતી ગયું. 30 SXY upon 5 SX 30 ભાગ્યા 60 તો આપણો જવાબ આવશે 0.5. બહુ જ સિમ્પલ અને સરળ દાખલો હતો મિત્રો. આપ જોઈ શકો છો. ખાલી સંજ્ઞાઓ લખવાની. દાખલા નંબર 13 જોઈએ આપણે. દાખલા નંબર 13. એક શાળાના વિદ્યાર્થીઓમાંથી 10 વિદ્યાર્થીઓનો નિદર્શ લઈ તેમની ઊંચાઈ સેન્ટીમીટરમાં અને વજન કિલોગ્રામમાં ની માહિતી નીચે આપેલી છે. ચલો 10 વિદ્યાર્થીઓ કીધા એટલે m બરાબર 10. જો ઘણી વખત તમે લોકોને કન્ફ્યુઝ કરવા માટે એ લોકો n ની કિંમત જે છે શબ્દોમાં લખીને આપી દે છે. નીચે બધી જ રકમ આપેલી છે મિત્રો, પણ એમાં n નથી આપેલો, એટલે કોઈ દિવસ ગૂંચવવાની જરૂરત નથી. રકમ પૂર્ણ વાંચવાનું, પૂરેપૂરી રકમ વાંચો. શબ્દમાં n ની કિંમત આપેલી છે તો n બરાબર 10 આપણે લખી જ દેવાનું, એટલે આપણને કન્ફ્યુઝન ન થાય. તો x બાર બરાબર 160, y બાર બરાબર 55, સિગ્મા xy બરાબર 90000, sx બરાબર 25 અને fy બરાબર 10. આ માહિતી પરથી ઊંચાઈ અને વજન વચ્ચેના સહસંબંધની કિંમત શોધો. વેરી સિમ્પલ. કાલ્પેક્સનનું જે સૂત્ર લખાયા હતા એમાં છેલ્લા બે સૂત્રમાં મેં તમને કીધું હતું કે ટૂંકા દાખલાનું સૂત્ર છે, એમાં છેલ્લું સૂત્ર આપણે લખીએ. r બરાબર સિગ્મા xy માઈનસ n into x bar into y bar upon n ગુણ્યા sx ગુણ્યા sy. બસ આ સૂત્રનો ઉપયોગ કરવાનો. જોઈ લો બધી જ કિંમતો આપણી પાસે અવેલેબલ છે. લખી દઈએ 90000 માઈનસ 10 કૌંસમાં 160 55 છેદમાં 10 ગુણ્યા 25 ગુણ્યા 10 થઈ ગયું મિત્રો. હવે 90000 માઈનસ 160 ગુણ્યા 10 ગુણ્યા 55 85000 ભાગ્યા 2500. આ ત્રણેયનો ગુણાકાર 2000 ભાગ્યા 2500. આપણો જવાબ આવશે 0. આપ જોઈ શકો છો કે સૂત્ર મૂક્યા અને બંને દાખલા જવાબ આવી ગયા છે.
દાખલા નંબર 14 હું વાંચું છું, જરા ધ્યાન આપજો. એમાં બે દાખલા આપેલા છે. નીચેના પરિણામો પરથી સહસંબંધાંકની કિંમત શોધો. એક પહેલો દાખલો એમાં સિગ્મા x - x બાર નો સ્ક્વેર 72, સિગ્મા y - y બાર નો સ્ક્વેર 32, સિગ્મા x - x બાર * y - y બાર 45. તો આપ જોઈ શકો છો કે ત્રણેય વસ્તુ આપણને આપેલી છે. જ્યારે x બાર y બાર વાળું સૂત્ર જે છે પહેલું પૂર્ણાંક સંખ્યા વાળું પોઈન્ટ વગર એ સૂત્ર મૂકશો એટલે જવાબ આવશે n બરાબર 6, સિગ્મા x બરાબર 16, સિગ્મા y બરાબર 51, સિગ્મા xy બરાબર 154, સિગ્મા x સ્ક્વેર બરાબર 52 અને સિગ્મા y સ્ક્વેર બરાબર 471. વન્સ અગેન બીજું સૂત્ર આપણું કાર્લ પિયર્સનની રીતનું મુખ્ય સૂત્રમાંનું બીજું સૂત્ર n સિગ્મા xy માઈનસ સિગ્મા x * સિગ્મા y માઈનસ વર્ગમૂળમાં n સિગ્મા x સ્ક્વેર માઈનસ સિગ્મા x નો હોલ સ્ક્વેર ઇન્ટુ વર્ગમૂળમાં સિગ્મા y સ્ક્વેર માઈનસ સિગ્મા y નો હોલ સ્ક્વેર. આ સૂત્ર વાપરશો એટલે એ દાખલાનો જવાબ પણ આવી જશે. એટલે દાખલા નંબર 14 તમારા લોકોને જાતે ગણવાનું છે. દાખલા નંબર 15 શબ્દ આપેલા છે એટલા માટે હું ગણાઈ દઉં છું, પણ તે પહેલા તમે લોકો આ દાખલાઓને જોઈ લો. છેલ્લો દાખલો આજના લેક્ચરનો આપણે પતાવી દઈએ, પછી આપણે આપણા આજના લેક્ચરની અને કાર્લ પિયર્સનની રીતે પૂર્ણાહુતિ આપીએ છીએ મિત્રો. હોમવર્ક આપી દઈશ તમે લોકોને, તમે લોકો શાંતિથી કરજો. નીચેની માહિતી પરથી r ની કિંમત શું? વિગત આપેલી છે મધ્યક x અને y નો. હવે મધ્યક x અને y એટલે x બાર દાખલા નંબર 15 છે. x બાર બરાબર 60, y બાર બરાબર 55. શબ્દ પર કોન્સન્ટ્રેટ કરજો ખાસ મિત્રો. મધ્યકમાંથી લીધેલા વિચલનો ના વર્ગોનો સરવાળો. હવે મધ્યકમાંથી લીધેલું વિચલન એને x - x બાર અને y - y બાર કહેવાય. એનો વર્ગ એટલે x - x બાર નો સ્ક્વેર અને y - y બાર નો સ્ક્વેર. એનો સરવાળો એટલે સિગ્મા. તો જો કેવી રીતના લખાય આને? અહીંયા લખું છું મધ્યકમાંથી લીધેલા વિચલનો ના વર્ગોનો સરવાળો સિગ્મા x - x બાર નો સ્ક્વેર 920, સિગ્મા y - y બાર નો સ્ક્વેર 1050. બરોબર. અને છેલ્લો શબ્દ મધ્યકમાંથી લીધેલા વિચલનોના ગુણાકારોનો સરવાળો. તો લખીએ આપણે અહીંયા શબ્દ મહત્વના મધ્યકમાંથી લીધેલા વિચલનોના ગુણાકારનો સરવાળો. મધ્યકમાંથી લીધેલા વિચલનો x - x બાર y - y બાર બંનેના ગુણાકાર એટલે ઇન્ટુ અને તેનો સરવાળો એટલે સિગ્મા બરાબર -545. હવે આપ જોઈ શકો છો સીધું સૂત્ર વાપરવાનું. વાપરીને આપણે દાખલો જવાબ જ લાવી લઈએ. r બરાબર સિગ્મા x - x બાર ઇન્ટુ y - y બાર અપોન વર્ગમૂળમાં સિગ્મા x - x બાર નો સ્ક્વેર ઇન્ટુ વર્ગમૂળમાં સિગ્મા y - y બાર નો સ્ક્વેર. આ પૂરી કિંમતો મૂકીએ, જવાબ લાવીએ. -545 છેદમાં વર્ગમૂળમાં 1920 અને બીજા વર્ગમૂળમાં 1050. -545 છેદમાં 920 ગુણ્યા 1050 વર્ગમૂળ 982.85. 545 માઈનસ છે ભાગ્યા 982.85 0.55 જવાબ આવશે -0. ભાઈ માઈનસ આવો તો ગભરાવાની જરૂર નથી. મેં તમને ગયા વખતે જ કીધું કે x બાર ની જે કિંમત એટલે r ની જે કિંમત છે તે હંમેશા -1 થી +1 ની વચ્ચે રહેશે. બરોબર છે. -0.55 આવશે. તો
તો આ આપણો સ્વાધ્યાય 2.2 નો છેલ્લામાં છેલ્લો દાખલો હતો. હવે હું તમને હોમવર્ક આજે કયું થયું છે એ ચેક કરી લઈએ. સ્વાધ્યાય 2.2 દાખલા નંબર 8 10 14 8 10 અને 14 બાકીના દાખલા મેં ગણાયેલા છે એટલા માટે નથી આપતો. અને ઉદાહરણમાંથી ઉદાહરણ નંબર 8, ઉદાહરણ નંબર 9, ઉદાહરણ નંબર 10, ઉદાહરણ નંબર 11, ઉદાહરણ નંબર 12. ઉદાહરણ 8, 9, 10, 11, 12, 13 પછી 14 અને બસ 14 સુધી નો જો ભાઈ બહુ નહીં. વધારે દાખલા થાય છે આજે 4 ને 3 7 ને 3 10 દાખલા છે, પરંતુ ઉદાહરણ નંબર 13 14 એ ટૂંકા દાખલાઓ છે એટલા માટે ભણવા જરૂરી છે. બરોબર મિત્રો, તો બસ આજના દિવસે આજના વિડિયોની અંદર આપણે આટલું રાખીએ છીએ. સ્વાધ્યાય 2.2 આપણે અહીંયા સમાપ્ત કર્યું છે. હવે પછીના વિડિયોની અંદર સ્વાધ્યાય 2.3 એટલે કે ક્રમાંક સહસંબંધની રીત, સ્પીયરમેનની ક્રમાંકની રીતનો અભ્યાસ કરીશું. ત્યાં સુધી આ દાખલાઓની પ્રેક્ટિસ અચૂક કરજો અને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો આપ દરેકની પાસે મારો નંબર છે, તમે મને સંપર્ક કરી શકો છો. નમસ્કાર.